नमस्कार दर्शक मित्रों, श्री मारुति शैक्षणिक संकुल बाटवा द्वारा वर्तमान समय नी अंदर ज्यारे लॉकडाउन नी स्थिति चाली रही छे त्यारे विद्यार्थीओ अभ्यास थी विमुख न थाय अने अभ्यास साथे जोड़ायेला रहे एवा उमदा हेतु थी मारुति शैक्षणिक संकुल द्वारा आ विस्तार नी अंदर सौ प्रथम वार ऑनलाइन एज्युकेशन नो शुभारंभ कर्यो अने ऑनलाइन एज्युकेशन साथे साथे आ संकुल ना विद्यार्थीओ विविध सह अभ्यासिक प्रवृत्तिओनी अंदर जोड़ायेला रहे एवा उमदा हेतु थी आ संकुल द्वारा अवनवी स्पर्धाओनुं खूब सरस मजानुं आयोजन थतुं रहे छे अने वर्तमान समयनी अंदर कोरोना वायरस अंतर्गत वक्तृत्व स्पर्धानुं खूब सरस मजानुं आयोजन मारुति शैक्षणिक संकुल द्वारा थयुं। आ वक्तृत्व स्पर्धा अंतर्गत घणा बधा विद्यार्थीओए घरे बैठा पोताना मौलिक विचारों वक्तृत्व स्पर्धानी अंदर शाळाना व्हाट्सएपनी अंदर शेर करेला छे। जुदा जुदा बे विभागनी अंदर आ स्पर्धानुं आयोजन थयुं छे जेमां विभाग एकनी अंदर धोरण 5 थी 8 सुधीना विद्यार्थीओ जोड़ाई शके छे, तेमज विभाग 2 नी अंदर धोरण 9 थी लई अने धोरण 12 सुधीना विद्यार्थीओ पण आ वक्तृत्व स्पर्धानी अंदर जोड़ाई शके छे। तो आ स्पर्धा अंतर्गत आ संकुलना घणा बधा विद्यार्थीओए सरस मजाना पोताना मौलिक विचारों शाळाना व्हाट्सएपनी अंदर अमने सेंड करेला छे। पण दरेक विद्यार्थीओना विचारों आ आपणी समक्ष रजू करवा ए शक्य न होय माटे जेमणे बधाथी कंईक विशेष रजू करवानो प्रयास कर्यो छे अने पोतानी मौलिक भाषाने जेने प्राधान्य आप्युं छे एवा बन्ने विभागनी अंदर प्रथम क्रमांक मेळवनार विद्यार्थीओने आपणे सांभळवाना छे। तो चालो आपणे सांभळीए मारुति शैक्षणिक संकुल बाटवा द्वारा आयोजित वक्तृत्व स्पर्धानी अंदर पोताना मौलिक विचारो रजू करता आ संकुलना विद्यार्थीओ। आज का मेरा विषय है COVID-2019 जैसी वैश्विक समस्या के सामने कैसे निपटा जाए। यह वैश्विक महामारी को पहुंच पाने के लिए विश्व के कई देशों ने लॉकडाउन की घोषणा करते करते वक्त लगा दिया है, तो कई देशों ने अर्थतंत्र की चिंता की है, लेकिन भारत देश के विध्वंसक विचारधारक एवं साहसी वड़ा प्रधान मोदी साहेब ने शीघ्रता से पूरे देश को लॉकडाउन करने का अति शीघ्र फैसला करके जान है तो जहान है उस वाक्य को चरितार्थ करते हुए हमारे पूरे देश को एक ही साथ लॉकडाउन करने का फैसला किया गया और उस फैसले को संपूर्ण तरीके से पालन करने का दायित्व हम सब देशवासियों का बनता है। कोरोना हम तक तभी पहुंचेगा जब हम एक दूसरे के संपर्क में आएंगे, भीड़ भाड़ वाली जगह पर इकट्ठे हो गए। अगर ये नहीं हुआ तो कोविड अपने आप ही खत्म हो जाएगा। हम सब लॉकडाउन के सभी नियमों का पालन करें और ऐसी अनिवार्य परिस्थिति के बगैर घर के बाहर नहीं निकलेंगे। अंत में मैं यही कहना चाहूँगी कि इस वैश्विक महामारी को अगर खत्म करना है और हमारे देश को फिर से स्वस्थ बनाना है तो लॉकडाउन के सिवाय हमारे पास दूसरा कोई रास्ता नहीं है और यह एक ऐसी लड़ाई है जो हमें घर में बैठकर लड़ना है। देश का सच्चा सिपाही बनना है और मानवीय भावना और राष्ट्र भावना को उजागर करने का अहम वक्त इस वक्त है और भारत को विश्वगुरु बनाने का मौका हमारे पास इस वक्त है और हम सब साक्षी और सहभागी बनिए। अस्तु, जय हिंद, जय भारत, स्टे होम स्टे सेफ। गुड मॉर्निंग फ्रेंड्स, आज हूँ तमने कोरोना वायरस अंतर्गत बे शब्दों कहवा इच्छू छु। कोरोना वायरस लीधे घना प्रकार की समस्याओं सर्जाई रही है, विश्व में हाहाकार मची रो आ कोरोना वायरस ने लीधे। हचमचावी नाख्यो है अपना देश ने आ कोरोना वायरसे। कोरोना वायरस ने रोकवा घना प्रकार
નિયમો પણ બનાવવામાં આવ્યા છે. કોરોના વાયરસને રોકવા આપણે ઘણા પ્રકારના પગલાં ઉઠાવીએ છીએ, જેમ કે બિનજરૂરી બહાર નીકળવું નહીં, બહારની ચીજો ખાવી પીવી નહીં, જે વ્યક્તિને કફ શરદી વગેરે પ્રકાર થયા હોય એમનાથી દૂરી રાખવી, ભીડભાડવાળી જગ્યામાં જવાનું ટાળવું, હંમેશા બહાર જતી વખતે પોતાના મોઢા ઉપર માસ્ક ઢાંકીને જ નીકળવું, પોતાની આસપાસ ગંદકી થવા દેવી નહીં, અને શરીરને રોગપ્રતિકારક શક્તિ મળે તેવો જ ખોરાક ખાવો જોઈએ. અને લોકડાઉનના નિયમોનું આપણે ચુસ્ત રીતે પાલન કરીશું. અને અન્ય લોકોની મુલાકાત લેતી વખતે 1 મિનિટના અંતરે ઊભા રહી વાતચીત કરવી જોઈએ, સામાજિક દૂરી રાખવી જોઈએ. અને કોરોના વાયરસ અંતર્ગત એક સૂત્ર ખૂબ જાણીતું બન્યું છે, ઘરમાં રહો, સુરક્ષિત રહો. ફ્રેન્ડ્સ, આપણે પણ આ નિયમોનું પાલન કરીશું અને એકસાથે મળી આ આપણે કરી શકીશું. તો ફ્રેન્ડ્સ, હું એવી આશા રાખું છું કે તમે પણ આ નિયમોનું ઉલ્લંઘન કરશો નહીં અને સાથ સહકાર આપશો અને આ નિયમોને પાર પાડીશો. થેન્ક યુ ફ્રેન્ડ્સ. ખૂબ ખૂબ અભિનંદન આ બંને વિદ્યાર્થિનીઓને કે જેણે પોતાના મૌલિક વિચારો આપણી સમક્ષ રજૂ કર્યા. ત્યારબાદ ચાલો આપણે સાંભળીએ એ વિદ્યાર્થીઓને કે જેણે ચિત્રની સાથે સાથે એડિટિંગ દ્વારા પોતાના વિચારો આપણી સમક્ષ રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે અને બધાથી કંઈક જુદું રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે એવા વિદ્યાર્થીઓને પણ આપણે સાંભળીએ. નમસ્કાર, હું કારાવદરા યુવરાજ, હું 7માં ભણતો હતો, હવે હું 8માં આવીશ, હું મારુતિ સ્કૂલમાં અભ્યાસ કરું છું. હું તમને કોરોના વાયરસને ફેલાવાથી રોકવાના ઉપાયો કહીશ. આપણે વારંવાર પોતાના હાથને સાબુ કે હેન્ડવોશથી ધોવા જોઈએ. જો આપણા કે આપણા ઘરના સભ્યો બહારથી આવે તો કોઈ અડિયા પહેલાં આપણે હાથ ધોવા જોઈએ. બહાર નીકળીએ તો માસ્ક પહેરવું જોઈએ. આપણે હાથ ધોયા વગર પોતાના મોંમાં કે બીજા કોઈ સભ્યોને અડવું જોઈએ નહીં. વધારે અડવાવાળી જગ્યાઓમાં સેનિટાઈઝ કરવી જોઈએ. જો કોઈ અજાણ્યો વ્યક્તિ ઘરે આવે તો તેને ઘરમાં પ્રવેશ ન આપવો જોઈએ. મિત્રો, આ કોરોના વાયરસ કોને થાય છે? આ કોરોના વાયરસ દરેક વ્યક્તિને થાય છે, એમાં વધુ તો વૃદ્ધ લોકોને થાય છે, પરંતુ નાના બાળકોને અને યુવાન લોકોને પણ થાય છે. પરંતુ આપણે નાના બાળકોને ઘરમાં બહાર રમવા મોકલવા જોઈએ નહીં. આપણે તેને ઘરમાં જ કંઈક એવી પ્રવૃત્તિ કરાવવાની કે જેથી તેને ઘરમાં રહેવું ગમી જાય અને તે ઘરમાં જ રહે. જો આપણે ઘરમાં રહેશું તો જ આપણે કોરોનાથી લડી શકશું અને તો જ આપણે કોરોનાથી બચી શકશું. જો આપણે આજુબાજુમાં કોઈમાં કોરોનાના લક્ષણ દેખાય તો આપણે તુરંત હોસ્પિટલમાં કોલ કરવો અને તેની જાણ કરવી. કોરોનાના લક્ષણો નીચે મુજબ છે: ગળામાં દુખાવો થવો, શ્વાસ લેવામાં તકલીફ થાય અને વધુ તાવ આવે. જે લક્ષણો આપણામાં કે આપણા ઘરના સભ્યોમાં દેખાય તો આપણે તરત જ તેને હોસ્પિટલમાં એડમિટ કરાવવા જોઈએ. તો જો મિત્રો, આપણે આ નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખીએ તો આપણે કાળજી રાખવી જોઈએ. આ નાની નાની વસ્તુઓને આપણે કાળજી રાખીશું તો જ કોરોનાથી બચી શકશું. હવે કંઈ વધુ ન કહેતા હું મારી સ્પીચને અહીં જ અંત આપું છું. અસ્તુ. હું રાવલિયા રોશની, હું મારુતિ સ્કૂલ બેટવામાં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય: વૈશ્વિક મહામારી કોરોના વાયરસને રોકવા માટે આમ નાગરિકે શું કરવું જોઈએ. ઘરે રહો, સુરક્ષિત રહો. ઘરે બેઠા બેઠા આપણે મેડિકલ દ્વારા જણાવેલ નિયમોનું પાલન કરીને COVID-19 આપણાથી દૂર કરી શકીશું. હું આજે COVID-19 બચવા માટે કેટલીક યુક્તિઓ રજૂ કરીશ.
જેનું હું પણ પાલન કરીશ અને તમે પણ પાલન કરો એવી મારી નમ્ર વિનંતી. COVID-19 જેવી વૈશ્વિક મહામારીથી બચવા માટે ઘરે રહેવું સુરક્ષિત રહે, હેલ્ધી ખોરાક લેવો અને નિયમિત ઊંઘ પૂરી કરવી, જેનાથી ઇમ્યુનિટી સિસ્ટમ સ્ટ્રોંગ બને છે. બીજાના સંપર્કથી બચવું, વારંવાર હાથ ધોવા, વારંવાર મોઢાને અડવું નહીં, ઉધરસ અને છીંક આવે તો તેને ખંભા વડે રોકવું. ઉધરસ અને છીંક આવતી વખતે તમે ટીશ્યુનો ઉપયોગ કર્યો હોય તો તે ટીશ્યુને ઢાંકણવાળા કચરાના ડબ્બામાં નાખવું અને બહારની અત્યંત જરૂરી કામ સિવાય બહાર નીકળવું નહીં. અને જો બહાર નીકળવાનું થાય તો માસ્ક પહેરવું અત્યંત જરૂરી છે. બિનજરૂરી મુસાફરી કે યાત્રા કરવી નહીં. વ્યક્તિએ વ્યક્તિથી 1 મીટરથી વધારે દૂરી બનાવીને રાખવી. જો શક્ય હોય તો ઘરે બેઠા બેઠા કામ કરવું અને જો કોઈ પણ બીમારી હોય તો નજીકના ડૉક્ટરની સલાહ લેવી. હોસ્પિટલ અને ક્લિનિક જવા પહેલાં ફોન કરવો. ઘરને હંમેશા સ્વચ્છ રાખો. કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા પહેલાં કે અડ્યા પછી હાથને સેનિટાઈઝ કરવા. મહિલાઓને મારી ખાસ અગત્યની સૂચના કે હાથને સેનિટાઈઝર કર્યા બાદ